Namo Dui Sauriyantanam, Namo Dui Sauridanam, Namo Dui Sauriyan, Namo Dui Saujayanam, Namo Dui Sautrikalavati Savanam, Omkara Mindu Sanyukta Nityam Jayanti Yogina, Kamadam Mokshadam Chayu Mukarai Namo Namo, Manganam Bhagavani Yom Manganam Gautamavini, Manganam Kunkundari Ujendra Mursu Manganam Namasamari Sadhani, Svanam Bhutya Chakasti Chitsovai Bhavaya Sarvama, Krihau Niyutha Nidhata. Samadhi Tantra, Ugnukti Gata Chakra. जो भैरात्मा हो आत्मस्वरूप ने आत्मपणे न जानता हो तो तेओ कोने आत्मपणे जाने छे पोतानुं अस्तित्व जेने ज्ञानमां आवतुं नथी तो एने न जाने तो ई कोने जाने छे केवो प्रश्न सृष्टि छे प्रविशत गलतानाम युहे देहे अनुनाम सम्माकृतो स्थिति भ्रांत्या प्रपद्यन्ति तस्मात् अबुद्धये तस्मात् अनुबुद्धये अथिर अनुनो व्यू छे सम आकार शरीर स्थिति भ्रमति मूर्ख जनो तेर गणे छे जीव आ देह आत्मा समझे छे जे जीवा देह ने आत्मा जाने छे देह छे ओम बुद्धि विनाना लियो आ देह छे जड़ माटी એને પોતાનું સ્વરૂપ જાણે છે એ હું છું કારણ કે એમાં ઘણો કાળ એમાં રહે છે અને એ ક્ષેત્ર ગ્રહોગા છે એ ક્ષેત્રમાં સાચી છે ને એથી એને એમ સમજે સ્થિતિની ભ્રાંતિ ગાજે છે આ દેહ ને આત્મા કેમ સમજે છે જીવ અજ્ઞાની અબુદ્ધિ સ્થિતિ ભ્રાંતિથી આ શરીરમાં ઘણો કાળ રહે છે અને એક ક્ષેત્ર અવગાહમાં હોય છે એથી જાણે શરીરથી હું વારમાં આવ્યું છું બધું શરીરની ઉત્પાદ થઈને ધ્રુવનું અસ્તિત્વ તો પરમાણુ પરમાણુમાં છે શરીરનો નવી અવસ્થા થાય જૂની જાય ધ્રુવ એ તો એનું અસ્તિત્વ એનામાં રજકણમાં છે ખરેખર થી આત્માના ક્ષેત્રમાં નથી આત્મા એના કાળમાં ઘણો કાળ એમાં રહ્યો જ નથી ફક્ત બાહ્ય ક્ષેત્રથી એ અંદર છે અને ઘણો કાળમાં રહે એટલે જાણે આ તે હું મૂળ બુદ્ધિ થઈ ગઈ જોવાના લોકો કે છે ને હમણાં કૃત્ય કૃત્ય મીનુબાજી ઇન્દિરાને રામ કરી અભિનંદન તમે આ રીતે ગરીબોને ગરીબી અઠાડશો
સંગ્રહ સંગ્રહ કરનારાઓને કે મને કે ને એથી લોકની ગરીબી ઘટશે. ગરીબી કેવી કોને ગરીબી તો ભગવાન અનંત આનંદ ને અનંત શાંત સ્વરૂપ છે એને ન માનતા હું એક પર્યાય જેટલો કે શરીરમાં રોક્ષ માટે શરીર તેટલો એ ગરીબાઈ છે. વરાકા શબ્દ કેવો શાસન એને વરાકા ગરીબ ભિખારા બિચારા ગરીબ છે. એની ગરીબાઈ એની પર્યાયમાં આખો ભગવાન પૂરણ એક સમયમાં જ્ઞાન આનંદ આદિ સ્વભાવથી પરિપૂર્ણ છે એનું અસ્થિપણ કૃતિ તો નથી. જ્ઞાનમાં તે જ્ઞેય ભાષો નથી. જ્ઞાનમાં રાગ ને આ શરીરની પર્યાય અથવા પોતાની એક સમયની પર્યાય એટલી ભાષી છે તે ગરીબ છે. એ ગરીબીને હટાવી કોણ શકે? બીજો હટાવી શકે નથી. અનંત આનંદ ને અનંત જ્ઞાન એવી લક્ષ્મી પોતાની પડી છે એને એટલી એવડી ન માનતા હું એક સમયની પર્યાય જેટલો કા રાગ વાળો કા શરીરની સ્થિતિમાં ઘણો કા રૂંછું નથી શરીર તે હું આ ગરીબાઈ છે. પૈસાની વાત ઘોડે ગરીબાઈ નથી પૈસા. હાથમી નરકમાં નારકી પાણીનો બિંદુ નહીં હારનો કણ નહીં રહેવાના થળ નહીં રહેવાના હોટલા નહીં. પણ ભગવાન અંદર આનંદ છે પૂરણ શક્તિ અને પૂરણ સ્વભાવ કર્યો છે એનો અંતરમાં અનુભવ અને સ્વીકાર થયો છે એ ગરીબ નથી. એ સમ્યક પૂરણ સત્યને સ્વીકારી પૂરણ સત્યને પર સમ્યક દ્રષ્ટિએ જે સમ્યકપણે સ્વીકાર્યું એ લક્ષ્મીવાન છે. કેવળ જ્ઞાન ને પૂર્ણ સ્વભાવ ને જેને શ્રદ્ધામાં શ્રદ્ધા એ પ્રગટ કર્યું છે શ્રીમદમાં આવે છે. આ ગરીબાઈ તો પાછી મિથ્યા દ્રષ્ટિ પાપી પાપ કરશે ને વળી ફરીને પાછી ગરીબાઈ તો મળશે જ એને બહારની. જે ગરીબાઈ ચડે ને શ્રીમંત થાય શ્રીમંત સ્વરૂપ જે છે એને શ્રીમંત કે છે ને બાળક રહે નહીં એ શ્રીમંત કે છે બાળક પેટમાં આવે ને આ શ્રીમંત આ છે. જેને વર્તમાન જ્ઞાનની પર્યાયમાં પૂરણનો સ્વીકાર
એ પર્યાય પણ એને સન્મુખ થઈ એથી એનો આશ્રય લીધો એટલું કહેવામાં આવે. પણ પર્યાયમાં શ્રીમંતપણું એને પ્રગટ્યું. હું આ પૂરણ છું, શુદ્ધ ધ્રુવ છું, અખંડ એક રૂપ મારી ચીજ છે, જેના ખજાને અનંત ગુણમાં રતન ભર્યા છે જેમાં. એવું જેણે વર્તમાન પર્યાયના સત સ્વભાવમાં એનો સ્વીકાર કર્યો, પર્યાય આશ્રય લીધો દ્રવ્યનો એમ કહેવાય શાસ્ત્રમાં, તેમ ભાષા હોય છે. વયત્સમ અસીદો કહું ભૂતાત્મા, એનો અર્થ જે પર્યાયમાં પોતાની કબૂલાત નહોતી એ પર્યાય પોતાના અંશને આખો માન્યો છો, રાગને દયાદાનના વિકલ્પને માન્યો છો, એ પર્યાય દિશા ફેરવી એથી એને દ્રવ્યનો આશ્રય લીધો એમ કહેવામાં. બાકી તો એ પર્યાયમાં આખી ચીજ છે, એની શ્રદ્ધામાં આખી ચીજ આવી ગઈ, પણ જ્ઞાનની પર્યાયમાં આખું જ્ઞેય જ્ઞાનમાં આવી ગયું છે. એ શ્રીમંત છે કે જેને કેવળ જ્ઞાન થશે થશે ને. જયંતિ છે ગયા તમારા શું? એ તો ધ્યાનની વાત કરી. આત્મા અંદર પૂર્ણ સ્વરૂપ છે તેનું જેને ધ્યાન કર્યું એનો અર્થ જ યાદ કે જેને વર્તમાન પર્યાયને તે બાજુ વાળી એ સરસ છે. ત્યાં આવે છે ને ભાઈ વરત ને તપ ને તમામ બધું સરસ ધ્યાન છે. કારણ કે જેને પૂર્ણાનંદના નાથને પૂરણ ચતુષ્ટ ભર્યા છે, અનંત આનંદ આદિ ચતુષ્ટ ઈશ્વર અનંત ગુણો પૂર્ણ ભર્યા છે, એ ગુણની સંખ્યાનો તો પાર નથી પણ ગુણની શક્તિનો પાર નથી. એક એક ગુણની એવી લક્ષ્મી જેને પર્યાય તાબે કરી કે આ હું નિધરભાઈ આવી વાત છે. હા હા તમારી શેઠ થાય ને નહી કાર્ય કરતા ને શેઠ બે આ દુનિયામાં કઈ કે બહાર સુધી. કાયરનો કરનારો હતો જેની આત્માના પૂર્ણાનંદના સ્વભાવને પર્યાયમાં પર્યાય કહો કાર્ય કહો એ કાર્યમાં કારણ પરમાત્મા જેને સ્વીકાર્યો એ કાર્ય કરતા છે. આ બધી બહારની ગરીબાઈ ને બહારની તબંગડી એ તો બહારના ભેખ, એ તો અનંતો આવે ને ગયા એ કઈ વસ્તુ નથી. ખાવા પીવાના સાધન હોય, સુવા બેવાના મકાન હોય, ભોગના સાધન હોય, અત્યારે રાખે છે ને કપાટું બધું, ગરીક જાતની દવાઓ રાખે. હે નીચી કરે તો એને રાખે સર્જન રેકડના કટકાઓ
શું કહેવાય, ક્યાં કામ આવે ધૂળી નથી આ બંને. અહીં તો અનુપ સ્વભાવના શણગાર વાળો પ્રભુ, એવું જેને જ્ઞાનમાં પર્યાયમાં પર્યાય છે સત, એ સત કઈ પરની અપેક્ષા રાખતો નથી, સમજાણું કઈ, પણ એ પર્યાય આમ વળે છે એટલે એટલો આશ્રય લીધો એમ કહેવામાં, બાકી તો એ પર્યાય સ્વતંત્ર છે. આખું દ્રવ્યને કબૂલ્યું છે એની, દ્રવ્યને અડ્યા વિના. જે પર્યાય પર્યાય વાનને સ્પર્શ્યા વિના જેને કબૂલ કર્યું, ઓહો એવી સત પર્યાય એ શ્રીમંત છે. પ્રતિભાઈ આ બધા તમે પૈસા વાળાને બહુ કહે, જ્યાં કરોડપતિ છે નામ છે તે પછી માણસ આપણે બહુ કરે, પૈસા છે આવો પેદા કરે છે આવું કરે, હું પૈસા પેદા થઈ જળ ને કરોડ પૈસા એ આત્મા કરોડપતિ જળનો પતિ. ધૂળી રીતે તો એટલા કમાય ને બધો મરી ગયો. હે શાંતિલાલ કુશા બોલા, એક દિના 1 લાખ ની પેલા મરી ગયો 5 મિનિટમાં. પણ એ ક્યાં એની હતી ને એનામાં હતી. ભૂગણી કા તમે નથી કે આમ હશે એમાં ના હોય, કર્મ ને નું કર્મ છે એ બુદ્ધિ જ્યાં લગી જીવની અજ્ઞાની ત્યાં લગી રહે. ભૂગણી ઘાસ મૂકી બોલી ગો. હા મારે ઠીક પણ પૂછવું છે, હે સારું કેમ છે ગાથાનો જે ભાવ છે એને સ્પષ્ટીકરણ કર્યું. આ જળ આત્મા માટી અને ભગવાન અંદર ચૈતન્ય, શું કહેવાય આ પુસ્તક તમારા બાળકનું, બાળ પોથી એ નમના માનું પોતું ને બાળ પોથી નથી આવતું એમાં નથી આવતું. આ શરીર કે હું નહીં, હું જ્ઞાન થી આત્મા, હું જાણનારી પર્યાય જાણું એ પર્યાય મારી, આ જણાય ચીજ હું નહીં એમાં નથી. શરીર નો આકાર મૂકે ભાઈ નથી નહીં ભાઈ એવા નથી, ઠીક નથી ભાઈ એને કેમ છે ને બધું એમ નથી. કાયમની ગરીબી જાય ને કાયમનો સમુદર થાય એ વસ્તુની વસ્તુ કહેવાય. આ તો ગરીબી હઠે ને પાછો જશે નર્કમાં, અરે પાછો જશે એકંદરીમાં. હા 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 ત્યાં તો એને ભવિષ્યનું વર્તમાન છે જ્યાં ભવિષ્યનું પણ તેજી તો વર્તમાન થશે ને એને, અત્યારે વર્તમાન છે ને તે ભવિષ્યનું તે વખતે વર્તમાન થશે ને. હા જ્યાં જ્યાં જશે ત્યાં તેને વર્તમાન કામ થશે. અહીં કે છે પ્રભુ તું ભૂલ્યો છો મૂળમાં હો કે અને તેથી એને બુદ્ધિ વિના નું કીધું.
આ શરીર થી હું આત્મા અંદર એકી છે, સચ્ચિદાનંદ પ્રભુ, એનો જને સ્વીકાર નથી. બુદ્ધિ વિનાના છે કે સાહેબ, તારી બુદ્ધિમાં આ એવું નહીં બુદ્ધિવાન. તારી બુદ્ધિમાં બુદ્ધિવાન એટલે જ્ઞાનવાન સ્વરૂપ ભગવાન, એ આવ્યો નહીં તો બુદ્ધિ વિનાનો છો. સમજાવું કઈ જડ છે, જડ શરીર ને માન્યું. હા હા, મોટો ચૈતન્ય ભગવાન પરમાનંદ સ્વરૂપ જ, પરમાત્મા સ્વરૂપ પોતે છે, એને ન માનતા રાગને શરીરને પોતા, એ તો જડ છે. અચેતન ને પોતે ચેતન માન્યું એને. આ જુઓ ને, કીધું છે પાઠ નો અબુદ્ધયો અજ્ઞાની બૈરાત્મા. આ બુદ્ધિ વિનાના ટીકામાં નહીં છે, અર્થ કર્યો તો પછી અબુદ્ધયો બૈરાત્માનો. સ્થિતિની ભ્રાંતિથી, કેમ એ એમ માન્યું, સ્થિતિની ભ્રાંતિથી. આ શરીરમાં કંઈક લાંબો 25-50 વર્ષ રહ્યો અને એક ક્ષેત્ર રહ્યો, એથી સ્થિતિની ભ્રાંતિ થઈ ગઈ કે આમાં છું માટે એ હું છું. સમજાણું કાંઈ. આ દેહ ચામડા હડકાનું કૂતરું છે, આ તો એમાં કાળાંતરની અપેક્ષા ત્યાં કાળથી રહ્યો ને 25-50 વર્ષ અને એક ક્ષેત્રે રહ્યો, એથી એને સ્થિતિને લઈને ભ્રાંતિ થઈ ગઈ કે આ તે હું શરીરથી હું છું. હા હા, આ તો અહીંયા પણ આ ધૂળને જુઓ તો ક્યાં, એને એક જ વાત, શરીર ત્યાં આ ખાઉં, આ લઉં, આ ખાઉં છું, ખાઉં છું, એ હું છું. બકરા ભેંસ ઢોર નીકળી ને આ બધું જામ થાય, ભલે એની ખબર ન કે આપણે આ છે તે હું છું. આખો દીખાય આ સંન્યાય થી મોઢા ભેળા કરે જ્યાં ત્યાં. હા હા, મને મળ્યા લીલા ખડ મળ્યા વરસાદ આવ્યો, 8 મહિના નહોતો એને કુકું ખડ નહોતો, અને તે જૂનું ચાંગી. એટલે એને એમ કે આ હવે મને ઠીક મળ્યું, મને એટલે શરીરને, શરીર એટલે હું. આ સૂક્ષ્મ સલ નહી બતાવે છે. આમ તો એમ માને છે, આમ નથી કીધું ત્યાં કે ભાઈ આ અનાદિથી અજ્ઞાની ભવિ આ બધું આદિ કરે છે ને ક્રિયાઓ બધી, કે એ શરીર આશ્રે ક્રિયાઓ મારી છે અને તે હું છું, એવી બધીથી એ બધું કરે એ માટે મીઠા દ્રષ્ટિ છે. શામાં સ્થિતિ ભ્રાંતિ છે? દેહમાં. કેવા દેહમાં? વ્યૂહ સમૂહ દેહમાં, સમૂહ વ્યૂહ વ્યૂહ નથી કહેતા, લશ્કરની રચનાનો વ્યૂહ, એમાં પરમાણુનો વ્યૂહ છે આ બધો, આ રજકણોનો સમૂહ છે આ વ્યૂહ, અણુના સમૂહનું. કેવા પ્રકારના? કે પ્રવેશતા ગવતા અને પ્રવેશ કરતા અને નીકળતા, આમાં જે અનંતા રજકણો આવે ને અનંતા જાય. યુવાનીમાં ઘણા ઓછા જાય ને ઘણા આવે, વૃદ્ધાવસ્થામાં ઘણા જાય અને થોડા આવે, એને જીર્ણ થાય.
એ જાણી આવું ઘણા આવ્યા એટલે જાણે હું જાડો થયો, હું યુવાન થયો, હું યુવાન થયો. હું બાળક હતો, ખૂણા અવયવ હતા એ હવે મજબૂત થયા, અને હવે ઇન્દ્રિયો દ્વારા હું કામ સારું કરી શકું. કાવડ દ્વારા જેમ ભાન ઉપાડી શકે ને, કાવડ નથી, કાવડ હારી કાવડ હોય તો સારું કામ કેમ નહીં શકે, એ દાખવા જ પ્રદેશ રાજા રાય પ્રસાઈન હસ્તિમ દાખવા નિવાસમાં સંપ્રદાયમાં વ્યાખ્યાન આવ્યું હતું મંડે રાજકોટ. કાવડ જો મળ્યો હોય તો પાન કામ ન કરી શકે, પાન બેડા મુખ બે બાજુ કે અધમલધમ પાન કાવડ મજબૂત હોય તો કેમ શરીર મજબૂત હોય કાવડ સમજે આ ઉપાડવાનું બે બાજુ વાંસોની વાંસો હોય ને વાંસ જેઠ ડટકતા એમાં પાણી મૂક્યું હોય મણમાં પાણી એમાં શરીર મજબૂત હોય તો કામ સારું કરી શકે. વીડી નથી એ તો ઘરનું કામ છે. જડના કામને પોતાના માન્યા એ અબુદ્ધિ બુદ્ધિ વિનાના, જેને જ્ઞાન સ્વરૂપ ભગવાન પ્રતીતમાં શ્રદ્ધામાં અસ્થિ છે એ આવ્યો નહીં, અને જેમાં કર્મકાર ને ક્ષેત્રમાં રહ્યો એ સ્થિતિથી જાણે હું એ છું એવી સ્થિતિ ભ્રાંતિ થઈ ગઈ છે. અણુ ઘણા રજકણો આવે ગળે અને આવે જાય આવે એ વળી કેવા બે એમાં સમાકત એકબીજાના સદૃશ ઉત્પાદથી સમાન, કારણ કે જેવું શરીરનો આકાર થાય એવી રીતે જ આત્માનો આકાર હોય અંદર, પણ એ આકાર પોતાનો પોતાથી છે, નાનો આકાર પરથી છે. બાળક હોય તો એના પ્રમાણમાં એનો આત્માનો આકાર શરીર, વળી મોટું શરીર છે એના પ્રમાણમાં આકાર, પણ એ આકારે આકાર બે ભિન્ન છે. શરીરનો આકાર પુષ્ટ થયો એટલે મારો આકાર આ થયો એમ એને. કુવામાં ભાંગ પડી નથી કેતા હે, ભાંગ કયો એ બધા ગાંડા થાય છે. કુવામાં ભાંગ પડી ભગવાન આત્મા શરીરમાં કેટલો કાળ એ ક્ષેત્ર રહે અને એના રજકણોનો આકાર બદલાય એમ હું બદલી ગયો, શરીર પાતળું તો હું પાતળો, શરીર પુષ્ટ તો હું પુષ્ટ. એને શરીરને પોતાનું માન્યું, શરીરાશ્રિત ક્રિયા ના આવેશન આવી ગયું, શરીરાશ્રિત ક્રિયાને પણ પોતાની માને મહત્વની આવ્યું છું ત્યાં પેલા આમાં આવ્યું છું. શ્રી આશ્રમ રાખતા હા
છનું પાન છે, એકટગા થવા છે. અજ્ઞાનીઓ માને કે શરીરાશ્રી ઉપવાસ વ્રત નિયમાદી શરીરને ક્રશ કરતા ઇન્દ્રિયોનો નિગ્રહ થાય છે ને, એકટગાથાનો અર્થ નથી. અને છનું પાન છે અજ્ઞાનીઓ અને નીચે પણ ગાથા હતા, કહ્યું શરીરાશ્રી ઉપવાસ નિયમાથી મોક્ષ માર્ગ પ્રકાશ ગુજરાતી આવૃત્તિ 219 જોડે. જો દેહાશ્રિત વર્ષ એમને પણ પોતાના માને પોતે મિત્ર દ્રષ્ટિ છે ને, આવી ગયો આપણે શરીર આદિ ઉપવાસ ને વ્રત નિયમથી શરીર ક્રશ થાય એથી ઇન્દ્રિયનો નિગ્રહ થાય એમ માને અજ્ઞાની, એથી વિશ્વમાં પ્રવૃત્તિ અટકી જાય, તેથી રાજદ્વેષ આદિ ઘટી જાય, આ માનતા ભૂલ ભરેલી છે. મુનિ હોય છે ને એવી લબ્ધિ હોય છે કે મહિના મહિનાનો બદલી 5-6 મહિનાનો પાસ કરે તો શરીર એવું નહીં ભૂલે. પણ દીધી ઘણો કાળ શરીરમાં રહે 10-20-25-50 વર્ષ એટલે એને એમ થઈ જાય કે આ રહ્યો છું તે શરીર તે જ હું છું. અને એ ક્ષેત્રમાં રહેવાના કારણે બે વાત, સ્થિતિ ભ્રાંતિની વ્યાખ્યા. જે ભ્રાંતિ દેહ અને આત્માના અભેદરૂપ અદ્વિષાય તેના કારણે દેહ ને આત્મ મને, ઘણો કાળ દેહમાં રહેવું રહે છે તો આત્મા આત્મામાં દેહ દેહમાં, પણ આમ દેહના સંબંધમાં ઘણો કાળ રહેવું અને એ ક્ષેત્રે રહેવું એથી એને ભ્રાંતિ થાય છે કે શરીરથી હું, મારાથી શરીર રહ્યું, મેં કૃષ્ણ કહ્યું અને આર પાણી અનુકૂળ આચાર એથી રહ્યું અને એમાં હું રહેનારો એને લઈને રહ્યો. હવે જ્ઞાની આમાં આવે છે, જ્ઞાની તો જ્ઞાની ઉપવાસ આદિ થાય કરે છે ને, એ તો ઈચ્છામાં અતિન્દ્રિય આનંદની ઉત્પત્તિનો સદઉપયોગ થાય છે એને માટે એ નિમિત્ત કહેવામાં આવે છે. ઉપસાસ નેત્રા આવે છે ને, બસ એની અપવાસ કર્યો એ સંકિત અપવાસ તપસા અને તપસા નિદ્રા, નિદ્રા એ મોક્ષનું કારણ. એમ નથી, એ તો નિમિત્તના કથનો છે. આમ નથી કહ્યું સ્વાધ્યાય પરમ તપ, હે સ્વાધ્યાય તો વિકલ્પ છે પરમ. સ્વાધ્યાય અંદર આત્માના આનંદનો સ્વાધ્યાય કરવાનો, એકાગ્રતાની રમતું માંડવી રમતમાં ભગવાનના વડી એનું સ્વાધ્યાય છે. શાસનમાં ભણતરનો સ્વાધ્યાય એ તો બધો વિકલ્પ ખરાબ છે. અને જે જ્ઞાન થાય શાસ્ત્રનો એ પણ વિકલ્પાત્મક જ્ઞાન છે, એનો નિર્ણય સ્વાધ્યાય ક્યાંથી આવી? પણ એ માને છે ગ્રંથ બરાબર, વાણી એવું બોલાય ચોખ્ખા અક્ષરો શાસ્ત્ર એમ આવે ને કે અક્ષર તો બરાબર બોલવું, શુદ્ધિ કરવી, એના એનો અધિક અક્ષર ન બોલવા આવે છે કે નહીં?
મોક્ષર બરાબર એમ કે મોક્ષની શુદ્ધિ રાખવી. અરે આવે છે ની શુદ્ધિ કોણ હાથમાં કરે? પણ એવી ભાષા બરાબર આવે એટલે એને એમ થઈ જાય કે અક્ષરની શુદ્ધિ મેં કરી. નિરંતર પ્રવેશ કરતા અને બહાર નીકળતા સુંદર પરમાણુ નો સમૂહ રૂપદેહમાં સમાનાકૃતિ સમાનાકૃતિ છે ને, કારણ દેહ નો આકાર છે એમ જ અંદર આત્મા નો આકાર રહે, પણ પોતપોતાને કારણે છે એમ ન માનતા આને આકાર મારો આકાર છે. હા નિરંતર પ્રવેશ કરતા અને બહાર નીકળતા પૂજળ પરમાણુના સમૂહ રૂપ દેહ, આ પૂજળ પરમાણુનો સમૂહ રૂપ દેહ શું કરવું હતું ઘણા વર્ષ પહેલા માંગ્યા, કઈ જો કઈ આત્મા આત્મા કઈ શરીરનું કઈ બીજાને માર્યો તબો, આત્મા તબો ક્યાં મારી શકે? મેં માર્યો નથી તમે એ હાજર, પણ તને વિકલ્પ આવ્યો અને દેહ ની ક્રિયા થઈ તો દેહ ને કારણે એ ઘણા વર્ષ સમય થઈ ગયું. આત્મા બીજાને મારી શકે? હું ક્યાં મારી શકે? એ વાત માથે મેળો પણ તમો છો નહીં થપ્પડ, એ થપ્પડ તો થપ્પડ ને લઈને થઈ છે યાર, પણ એનો ભાવ તો નહીં. એ ભાવને એને હું કઈ કરતો નથી, અમે ક્યાં મળ્યો? હા અને છોકરો પછી એવો હોય ને એકબીજા બેઠો હોય નામ કરે આમ જોવે પછી હું નહીં કહ્યું ચાવો કરે આમ નજર કરે પછી આમ ઘણી વાર જોઈ જાય વેરા બેઠા છોકરા બહાર એટલે બધા હું બેઠો આમ કઈ પછી આમ જોઈ જાય એમને કઈ કહે. દેહની ક્રિયા ભાવ હતો કે આમ કરું અને એને ગોતલો જૂઠો બોલ્યો ભાવ તો તારો હતો કે નહીં આમ કરવાને શાળા શાળા કરે છોકરા તમને. હા દેહમાં સમાન આકૃતિ પૂજગળ પરમાણુમાં પ્રવેશ અને નીકળતા એના સમૂહ આકૃતિ એક ક્ષેત્રે આત્મા થયેલો નથી. દેહ અને આત્માની એકપણાની ભ્રાંતિને લીધે નિમિત્ત નિમિત્ત એક સંબંધ ઘાટો છે ને આવ્યું છે ને મોક્ષમાં પ્રકાશમાં આવે છે, એથી જ આ ક્રિયા બધી થાય એ મારાથી થાય છે. ઘનિષ્ઠ સંબંધ છે ને એકબીજા નિમિત્તનો સંબંધ, પણ એથી નિમિત્તનો સંબંધ તો નિમિત્ત કંઈ કરે છે એમ નથી, ત્યારે તો એને નિમિત્ત કહેવાય છે. નથી કરતો માટે નિમિત્ત કહેવાય છે, ઘરે તો ઉપાદાનમાં ગરીબ નહીં કરતો. અમે આમ ખાય બધા એમ કે ભાઈ એમ કેતા ને પેલા ઢેમરભાઈ કે આપણે નિમિત્ત તો થાય ને બીજાને નિમિત્ત થઈને બીજાના ખાયમાં અમે નિમિત્ત થાય આવા આવા બ્રહ્મણા એમના મેળા થતા એમ પ્લેનમાં પૂછો આવીને મારી ત્યાં બેસી
જ્ઞાનદેહની શું કક્ષા હતી કે છે? જ્ઞાનદેહની હતી લૌકિક કક્ષા, કીધો ધાર્મિક નહીં. એ અમદાવાદ ઉતર્યો હતો કે અમારા બીજ ઉપર જમું છું ને અમદાવાદ નહીં ચૈત્ર વૃદ્ધેશ્વર મંદિર હું મુંબઈથી. હા અરે જગત ને ત્યાં એના કાય કાળે થાય ત્યારે બીજું નિમિત્ત હોય ત્યારે એને નિમિત્ત કહેવાય. પણ મેં નિમિત્ત થયો માટે ત્યાં થયું એ તો નિમિત્ત ક્યાં રહ્યું? નૈમિત્તિક કાળનો કાળ જેમ છે તે કાળે કે થાય ત્યારે બીજી ચીજ નિમિત્ત કહેવાય એમાં એને એને ક્યાં કહેવું એમાં? મોટો મોટો નિમિત્ત અહીંયા શરીરની ક્રિયા બરાબર થયા પ્રમાણે થાય. લાડવાનું બટકું પાડે એ બટકા એ હળદની દાદ દીધી પતરેલો લાડ ભજીયા લે એટલે મોટું ટૂંક નાનું કે ના ટુકડો કે નાનું બે ત્રણ ચીજ ભેગી થઈ ગઈ હોય તો પતરેલું મોટું ના હારે હારે આવે નાનું લે નાનું લેવાય જો મારે એ ભ્રમ થઈ જાય છે. હા શરીરમાં રહેલું આત્મા લાંબો કાળ ને એ ક્ષેત્ર એથી એ ક્રિયાઓમાં મારો અધિકાર છે અને મેં એ રીતે શરીરને ક્યાં ખબર હતી આંગળીઓને કે આ રોટલીનું બટકું પાડવું એને ખબર હતી? રોટલીનું બટકું પાડ્યું એ જાણીને જાણ્યું એ વાતો કહેજો ને મોટો એ શું થાય છે જેની કોઈ વાળી હોય મળે પાછી જેવા સીધી હોય તો અમને પર્યાયનું કામ કરે છે કે નહીં? મોટરનું મોટર ફોન કરવાવાળા કહે છે કે મોટર મોટરને લઈને આવે પેટ્રોલને લઈને નહીં પેટ્રોલથી સારી એમ કે મેં આપણે આ મોટરમાં બેઠા છીએ માટે આપણે મોટર હાલે છે માટે એમાં હાનીએ છીએ એમ નહીં એમ કહી તો આપણે હાનીએ છીએ મોટર છે ને એને એ તો નિમિત્ત છે મેં પોતાને કારણે માનીએ છીએ એ તો એમ કે છે આપણે તો મોટર હવે છે એમાં દિયા માને છે માટે મોટરના પ્રમાણમાં જે હાલ્યો મોટરે હલાવ્યું. હા એ વાત માની છે દેહ અને આત્માની એકપણાની ભ્રાંતિને લીધી બહિરાત્મા શરીરને જ આત્મા માને. આ શરીર પુદ્ગલ પરમાણુનું બનેલું છે આવશે આપણે પ્રવચન સારમાં હોય ગાથાઓ કરતા ના કારણે તો નાશે નથી એના શરીરને હું કરતો નથી નીકળી પ્રતિકોણ નથી કરતો નિયમ સારમાં આવે ના એમ આવશે પણ આમાં આવશે એમ આવે
રમીમ સારમાં પરિક્રમાથી સાત ખાતા પહેલી શરીરની પર્યાયનો કરતા નથી, કરાવના નથી, હું એને સંમત નથી, એનો કારણ નથી. હા, વ્યવહાર કારણ છે એ વાત મેં ઉડાવ્યું ત્યાં, એ તો કેવા માત્ર કારણ છે. એની પર્યાય એને કાળે એને કારણે તે થાય છે, એને પરની અપેક્ષા છે. વાત એવી લોકોને લાગે આ નિશ્ચયની, આ શરીર છે ને ઉદગળ પરમાણુ બનેલું છે અને આ પરમાણુ તેનાથી કાયમ રહેતા નથી, એના રટકણ કાયમ રહેતા નથી. સમયે સમયે અગણિત પરમાણુઓ શરીરની બહાર નીકળે છે, અગણિત અનંત પરમાણુ બહાર નીકળે છે અને નવા નવા પરમાણુ શરીરની અંદર દાખલ થાય છે. પરમાણુઓના નીકળી જવાથી તથા બીજાઓ પ્રવેશ થવાથી શરીરની બાહ્યાકૃતિમાં થોડ દ્રષ્ટિએ કંઈ ફેર લાગતો નથી, જાણે એવું ને એવું શરીર એમ લાગે. વળી આત્મા શરીરને એક ક્ષેત્ર આવતા સંયોગ સંબંધ છે, આત્માને શરીરને એક જગ્યાએ રહેવું, એક ક્ષેત્ર અવગા એટલે રહેવું સંયોગ સંબંધ છે. તેથી બંનેની સમાન આકૃતિ હોવાથી અજ્ઞાની જીવને ભ્રમ થાય છે કે આ શરીર જ હું છું. જેની પર્યાય ઉપર બુદ્ધિ છે એ આગી જાય તો શરીર ઉપર જાય છે, એની ક્રિયાથી હું કરું છું. જોઈને ચાલવું, વિચારીને બોલવું, એનાથી આવતું સાચું. જોઈને આ ચાલું છું, જોઈને હું ચાલું છું, અને વિચારીને બોલું, બોલવાની ક્રિયામાં મારો વિચાર છે તેથી બોલવાની ક્રિયા થાય છે. બ્રહ્મ છે તેને અભ્યંતર રહેલા આત્મતત્વનું જ્ઞાન નથી. સમાન આકૃતિ હોવાથી અજ્ઞાની જે ભ્રમ થાય છે કે આ શરીર જ હું છું. આવે છે ને શરીર આજમ ખરું ધર્મ સાધનમ, પછી આવતું પુરુષાર્થ સિદ્ધિમાં આવે છે. પુરુષાર્થ સિદ્ધિમાં આવે છે રાગી ધર્મ નું સાધન નથી, શરીર વળી ક્યાં આવી ગયું. હા, બહુ મારે જુદો ભાઈ વિતરાગ સર્વજ્ઞ પરમેશ્વરે સમય સમયની પર્યાય પ્રત્યેક દ્રવ્યની સ્વતંત્રપણે થાય એવું એનું સ્વરૂપ છે એવું એમ ભગવાને જાણીને કહ્યું છે. ભગવાને કંઈ કહ્યું નથી, પરનું કંઈ જાણ્યું એવું વાણી દ્વારા એવું આવી વાણી દ્વારા ભાષાથી કોણ ભાષા કરે. અભ્યંતર ભગવાન આત્મા બાહ્ય શરીરની અવસ્થા ને આકાર એ રજકનો આવે જાય એવો આકાર થાય એટલે એવો આકાર મને થયો. પુષ્ટ થયો તો હું થયો, ક્રસ્ત થયો તો હું થયો, રોગી થયો તો હું ને નિરોગ થયો તો હું. એવી શરીરની સ્થિતિમાં ભ્રાંતિ અજ્ઞાની થાય છે. તેને અભ્યંતર રહેલા આત્મતત્વ અને બાહ્ય રહેલાની વાત કીધે ને પહેલી, બાહ્ય થતી ક્રિયાઓ એમાં મારો અધિકાર છે, એ મારે
એ હું છું એવા બુદ્ધિ વિનાના માણસો એને આત્મ તત્વ જ્ઞાન નથી. ભગવાન સમય સમય જળની પર્યાયના ફેરફાર કાળે પણ જ્ઞાનને કારણે એમાં ફેરફાર થાય છે એમ નથી. શરીર અને આત્માને દૂધ પાણીની જેમ એક ક્ષેત્ર અંદર સ્થિતિ છે, આ સ્થિતિ ભ્રાંતિ નિરખ્યાત્મ છે. શરીર અને આત્મા દૂધ પાણીની જેમ એક ક્ષેત્ર અવગા સ્થિતિ છે. એક ક્ષેત્ર અવગા એટલે એક શરીર વ્યાપ્યા અંદરી. શરીર ઇન્દ્રિય ગમ છે, આ શરીર તો ઇન્દ્રિય ગમ છે, આત્મા ઇન્દ્રિય ગમ નથી. આ શરીર છે તો ઇન્દ્રિય થી જણાય છે, આત્મા ઇન્દ્રિયથી જણાયો નથી. આત્મા અતિન્દ્રિયગન છે, એ તો નિજ સ્વભાવથી જણાયેલો છે. બેન ચીજ જુદી છે તમને અજ્ઞાનીને ઇન્દ્રિય જ્ઞાન હોવાથી જે શરીરને દેખે છે ઇન્દ્રિયથી જણાય એટલે આ દેખે, આ શરીર છે બધા શરીર દેખાડે. આત્માને દેખતો નથી પણ દેખનારને દેખતો નથી. તેથી તે શરીર જ આત્મા માની એકતા બુદ્ધિ કરે છે. હાથીની જેમ મનપતિ હાથી ગતિ શરીર હોય તો એ મારી ગતિ છે, ઊંટિયાની જેવી ગતિ હોય તો આમ આમ હાલ છે. એ ગતિ મારી છે એમ માને છે. શરીર અને આત્મા એક માની એકતા બુદ્ધિ કરે છે અને શરીર સંબંધી રાગદેશ કરે છે. વિશેષ ઉગણી ગાથા સમય સામે ઉગણી ગાથા જ્યાં સુધી આ આત્માને જ્ઞાનાવરણી દ્રવ્યકર્મ જળકર્મ ભાવકર્મ પુનપાપના દયાદાન રસના ભાવ અને શરીરાદી નો કર્મમાં આ હું છું નો કર્મ કર્મે હું હુંમાં વળે કર્મે નો કર્મ છે એ બુદ્ધિ જ્યાં લગી જીવની અજ્ઞાની ત્યાં લગી તે રહે. વાણી દ્વારા ઉપદેશ થાય તે હું કરું છું અને બીજાને કંઈ જ્ઞાન થાય તો એનો એને લાભ એમાંથી મને લાભ મળે. બીજા સમજે કે એનો લાભ મળે કે નહીં અહીં એ માનતા બધી ભ્રમ છે. લાખો માણસ ધર્મ સમજે તો એમાંથી કઈ લાભ થાય કે નહીં સમજાવનાર ને ભાઈ નહી. મને એમ કહ્યું છે વાણી કાળે વાણી નીકળી છે. હા જ્ઞાનાવરણ આવી જળકર્મ એ મારા અને એમાં હું
પુણ્ય પાપના ભાવ કર્મ એ મારા અને એ મારા હું, એ મારા ને એમાં હું, શરીર આદિ મારા ને એમાં હું એનો કર્મ, અને હુંમાં એટલે મારામાં આ કર્મનો કર્મ છે, એમાં હું છું અને મારામાં એ છે, કર્મ છે પુણ્ય પાપના ભાવ મારામાં છે. આ એવી બુદ્ધિ છે જ્યાં સુધી આત્મા અપ્રતિભ અજ્ઞાની છે. આ તો ઓગણી ગાથા સમય સામે. શ્લોકમાં કર્મના કારણે જીભ ભંગમાં પડે છે એમ કહ્યું નથી, એમ કહ્યું ને આમાં હુંમાં કર્મમાં, એ બુદ્ધિ જ્યાં લગી જીવની કર્મને લઈને બુદ્ધિ થઈ છે એમ નથી. અજ્ઞાની ત્યાં લગી તે રહે. કર્મના એક કારણે જીભ ભ્રમમાં પડે છે એમ કહ્યું નથી, પણ પોતાના અપરાધથી તેવા ભ્રમમાં પડે છે. ખુલાસો ઠીક કર્યો એમાં એમ કહ્યું નથી, મેં એમ નથી કહ્યું કે કર્મમાં નો કર્મમાં હું ને કર્મ નો કર્મ એ કર્મના કારણે આવી બુદ્ધિ થાય છે. કર્મ અનુસાર ની બુદ્ધિ એમ નથી, પોતે જેવી બુદ્ધિ ઉભી કરે છે જે આત્મામાં નથી અને જેમાં એ નથી, એ મારા છે એવી બુદ્ધિ અજ્ઞાની ઉભી કરે છે. એમાં કર્મનું કોઈ કારણ નથી. એ તો નિમિત્તપણાનું જ્ઞાન કરે છે, જ્ઞાનની એની દશા પોતે કરે ત્યારે જ્ઞાનાવરણીનું નિમિત્તપણ હતું એટલું, પણ એને એની કરાવી છે એ મોટી તકરાર થઈ છે. શું કહેવાય એ મધુવન છપાઈ ગયું છું બહુ કહેવાય. આત્મામાં જ્ઞાનની એનાથી દશા થાય એ પોતાની યોગ્યતાથી થાય છે એમ કે છે. કર્મથી જ્ઞાનાવરણથી નહીં છે બાજુ શું શું છે એને ક્યાં બીજાનું છે. જ્ઞાનની એની દશા એ પણ પોતાના કારણે કરે છે, કર્મને કારણે જ્ઞાનાવરણીને લઈને એની દશા છે એમ નથી. અને જ્ઞાનાવરણીનો સૂક્ષ્મ થાય ત્યાં જળમાં, તેથી અહીં જ્ઞાનનો સૂક્ષ્મ વિકાસ થાય છે એમ નથી. હા, સમય સમયની સ્વતંત્રતા જયારે લખે શરીરને આત્મા જુદા છે, બોલો મારો કે કોઈને છઠ્ઠી સાલમાં થયો તું જ્ઞાન પાલિકાને વાંધી જતા નહીં, શરીરને આત્મા જુદા જુદા મારો બોલો કે અરે ભગવાન ત્રણેય કાળે જુદા થાય તે માન્યા છે વિશેષ કે.